ઝાલા માનસિંહ ઝાલામાન મેવાડના મહારાણા પ્રતાપના સૌથી વિશ્વાસુ અને શૂરવીર સરદારોમાંના એક હતા. તેઓ ઝાલા રાજપૂત વંશના હતા અને પોતાની અદ્વિતીય સ્વામી ભક્તિ માટે આજે પણ યાદ કરવામાં આવે છે. ઈસવીસન 1576માં થયેલા પ્રસિદ્ધ હલ્દી ઘાટીના યુદ્ધ દરમિયાન જ્યારે મહારાણા પ્રતાપ ગંભીર જોખમમાં હતા, ત્યારે ઝાલા માનસિંઘે એક અસાધારણ નિર્ણય લીધો. તેમણે મહારાણા પ્રતાપનો રાજમુકુટ અને રાજચિહ્ન પોતાના માથે ધારણ કરી લીધા, જેથી મુગલ સૈન્યને લાગ્યું કે તેઓ જ મહારાણા પ્રતાપ છે. આ યુક્તિના કારણે મહારાણા પ્રતાપને યુદ્ધભૂમિમાંથી સુરક્ષિત રીતે બહાર નીકળવાનો સમય મળ્યો. ત્યારબાદ ઝાલા માનસિંઘે અત્યંત બહાદુરીથી યુદ્ધ લડ્યું અને અંતે વીરગતિ પામી. તેમનું બલિદાન રાજપૂત ઇતિહાસમાં સ્વામી ભક્તિ, વીરતા અને ત્યાગનું અનોખું ઉદાહરણ માનવામાં આવે.